ગત રોજ થરાદની વિજય બિઝનેસ શોપિંગ નજીક આશાપુરા સોસાયટીમાં રહેતા પન્નાબેનની હત્યા થઈ હતી અને આ હત્યામાં પન્નાબેનના પતિ નરસિંહભાઈ ઉર્ફે કલીએ થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોમાં આરોપી અરવિંદભાઈ ઠાકોર રહેઠાણ ઉજપાવાળાને ઝડપી લીધો હતો. આ આરોપીને મૃતક મહિલા સાથે છેલ્લા 3 વર્ષથી પ્રેમ પ્રકરણ ચાલતું હતું, જ્યારે ગત રોજ કોઈ અંગત બાબતમાં ઉશ્કેરાઈ જઈને છરી અને ધારિયા વડે ગળાના ભાગે ઘા મારી હત્યા કરી ફરાર થઈ ગયો હતો. જ્યારે પોલીસે દિયોદર તાલુકાના કુજગવાડા ગામેથી આરોપીને ગણતરીના કલાકોમાં જલનેલના હવાલે કર્યો હતો. રાજેશ જોશી, સંપૂર્ણ ન્યૂઝ, થરાદ. ગઈકાલે થરાદ ટાઉનમાં વિશાળ ટોકીઝની બાજુમાં થયેલ મર્ડર અંગત છે. એમાં ગઈકાલે અરવિંદ ઉર્ફે પ્રકાશ, જેની ઉંમર 22 છે, એના મરણ જનાર બેન પન્નાબેન સાથે જ 3 વર્ષોથી અંગત પ્રેમ સંબંધ હતો અને પોલીસે લગભગ 7:15 વાગે માહિતી મળી હતી કે આ પ્રકારનો કોઈ બનાવ બન્યો છે. પોલીસ દ્વારા તરત જ કામગીરી કરવામાં આવી અને ત્યાં જે નજર જોનાર શાહેદ હતો એને જોયું કે ભાઈ જે આરોપી કઈ બાજુ ગયા છે, આ બાજુ જે બાજુ આરોપી ગયા હતા આ બાજુ પોલીસ દ્વારા જુદા જુદા ટીમો બનાવવામાં આવી, જે ટીમોને અંગત બાતમી આધારે આરોપીની ડુચકવાસ ગામડા જે દિયોદર વિસ્તારમાં છે ત્યાંથી અટક કરવામાં આવી. આરોપીથી પૂછપરછ કરતા આરોપી દ્વારા કબૂલિયાત હાલવામાં આવી છે કે આ ભાઈનો મરણ જનાર બેન સાથે 3 વર્ષોથી અંગત પ્રેમ સંબંધ હતો, જેથી એમાં નાની મોટી બોલાચાલી કારણે આ ભાઈ ઉશ્કેરી ગયો હતો અને ધરિયા દ્વારા એના બેન ગળે ઉપર 2 ઘા મારવામાં આવ્યું છે.